સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આ મશરૂમ મસાલા બનાવવા માટે સામગ્રીનું લિસ્ટ છે જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે। એના માટે આપણને પહેલાં મશરૂમ લઈશું। 200 ગ્રામ મશરૂમ લીધા છે। એને સાફ કરવા માટે આપણે ઘઉંનો લોટ વાપર્યો છે ને ઘઉંના લોટમાં એને રગદોળી લઈશું। આવી રીતે સાફ કરી લઈશું। આવી રીતે રગદોળવાથી એની જે ચીકાશ હોય છે એ નીકળી જાય છે। હવે પાણીથી ધોઈ લેશું। હવે એને સાફ કરી લઈએ। આવી રીતે કટ કરી એનો જે ઉપરનો પડ હોય એ આપણે કાઢતા જશું। ફ્રેશ હોય તો વાંધો નથી આવતો, પણ 2-3 દિવસ થઈ ગયા હતા એટલે આવી રીતે આપણે પડ કાઢવું પડશે। આવી રીતે આપણે એને કટ કરી લઈશું। એક કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું। અડધી ચમચી જીરું, બાદિયા, લવિંગ, કારા મરી અને તજ। હવે ઝીણા સમારેલા કાંદા લઈ લેશું। સાતળી લેશું। ગોલ્ડન બ્રાઉન થાય તે પછી આપણે મસાલો કરીએ। હળદર પાવડર અડધી ચમચી, લાલ મરચું પાવડર 1 ચમચી, ધાણા પાવડર અડધી ચમચી, મીઠું અડધી ચમચી, સાતળી લઈએ। ફ્રેશ વટાણા લીધા છે 1 કપ। ફ્રેશ ન હોય તો તમે ફ્રોઝન પણ લઈ શકો છો। મિક્સ કરી લઈએ। બે મિનિટ માટે આપણે કૂક થવા દેશું। 2 મિનિટ પછી થોડું પાણી ઉમેર્યું જેથી આપણો મસાલો બળી ન જાય। ટામેટાની ગ્રેવી ઉમેરીશું 1 કપ। મિક્સ કરી લઈએ।
હવે આપણે એને 5 મિનિટ સુધી થવા દઈશું. 5 મિનિટ પછી જિંજર ગાર્લિક પેસ્ટ 2 ચમચી મિક્સ કરી લઈએ. अब જે ટામેટાની પ્યુરી વાળું જાર હતું એની અંદર પાણી ઉમેરી એ પાણીને આપણે યુઝ કરી લઈએ. મશરૂમ જે સાફ કરીને મૂક્યા હતા એ ઉમેરી લઈએ. પાણી ઉમેરીશું. જેટલી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે આપણે પાણી ઉમેરીશું. પાંચ મિનિટ પછી આપણે એને જોઈ લઈએ. આ આપણી સબ્જી તૈયાર છે. હવે પછી આપણે ગરમ મસાલો ઉમેરીશું. અડધી ચમચી ગરમ મસાલો મિક્સ કરી લઈએ. ફ્રેશ કોથમીર ઉમેરીશું. સર્વ કરી લઈએ. આપણું તૈયાર છે મશરૂમ મસાલા. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.